Hello friends, we are learning parts of speech and the first parts of speech is noun. And as we know that noun is a word used as the name of person, place or thing. એટલે કે નાઉન એક એવો શબ્દ છે કે જે કોઈ વસ્તુ, વ્યક્તિ કે સ્થળના નામને દર્શાવતો શબ્દ છે. અહીંયા આપણી પાસે કેટલાક કેટેગરાઇઝડ એક્ઝામ્પલ્સ છે તો એ જોઈ લઈએ. પર્સન્સ વ્યક્તિઓ, રમેશ, ફાર્મર, ટીચર, ઇન્ડિયા. વાક્યમાં ક્યાંય કોઈ પણ જગ્યાએ આ પ્રકારના શબ્દોનો ઉપયોગ થતો હોય તો આ ઉપયોગો, આ જે શબ્દો છે એ કયા શબ્દો છે? એ છે નાઉન. ત્યાર પછી એનિમલ્સ, ટાઈગર, લાયન, કેટ, ડોગ, કાવ એટસેટ્રા. તો વગેરે વગેરે જે પ્રાણીઓના નામ છે ને, આ પ્રાણીઓના નામનો ઉલ્લેખ જ્યાં ક્યાંય પણ વાક્યમાં થયેલો હોય તો વાક્યમાં આ શબ્દ શું છે? નાઉન. ત્યાર પછી પ્લેસીસ એટલે કે સ્થળ, ગાર્ડન, સ્કૂલ, મુંબઈ, ઓફિસ. તો આવા કોઈ પણ સ્થળનો વાક્યમાં ઉપયોગ થયો હોય એના નામનો તો ત્યારે આ જે શબ્દો છે એને ગ્રામેટિકલી કહેવાશે નાઉન. પછી ઓબ્જેક્ટ્સ એટલે કે વસ્તુઓ, ચેર, પેન, કમ્પ્યુટર, ટેબલ. કોઈ પણ વસ્તુઓના જે નામ છે આ નામને પણ કહેવામાં આવે છે નાઉન. ત્યાર પછી સબસ્ટેન્સીસ એટલે કે પદાર્થો, જેમ કે વોટર, ગોલ્ડ, સોલ્ટ, ફૂડ. આ બધા પણ છે એ નાઉન જ છે. તો ત્યાર પછી જોઈએ ક્વોલિટીઝ, ગુણવત્તાઓ અથવા તો ખાસિયત. તો કોઈ ગુણવત્તાઓ દર્શાવતો શબ્દ છે એને પણ નાઉન જ કહેવામાં આવે છે. જેમ કે પેશન્સ, કરેજ, બ્યુટી, ઓનેસ્ટી. આ બધા શબ્દો પણ છે નાઉન. ત્યાર પછી એક્શન એટલે કે પ્રક્રિયા, લાફ્ટર, થેફ્ટ, મેનેજમેન્ટ, કુકિંગ. આ તમામે તમામ શબ્દો છે એ પ્રક્રિયાના નામ દર્શાવે છે એટલે એ છે નાઉન. ત્યાર પછી છે સ્ટેટ એટલે કે અવસ્થા. ચાઇલ્ડહુડ, બોયહુડ, સ્લેવરી, યુથ વગેરે જેવા શબ્દો છે એ કોઈ પણ પ્રકારની અવસ્થા દર્શાવે છે. તો ફરી એક વખત એકદમ ટૂંકમાં સમજી લઈએ કે નાઉન ઇઝ અ વર્ડ યુઝડ એઝ ધ નેમ ઓફ પર્સન, પ્લેસ ઓર થિંગ. એટલે કે કોઈ વસ્તુ, વ્યક્તિ કે સ્થળના નામ તરીકે જે શબ્દનો ઉપયોગ થાય છે એને કહેવામાં આવે છે નાઉન. અને અહીંયા જે છે આ નાઉનના અમુક એક્ઝામ્પલ્સ આપેલા છે. આનાથી આપણે સરળતાથી વાક્યમાં ઓળખી શકીએ કે નાઉન કયો શબ્દ છે. તો હવે આપણે આગળ નાઉનના પ્રકારો જે છે એ સમજવાના છે. નાઉનના પ્રકારોમાં ખાસ કરીને એ એટલા માટે સમજવાના હોય કારણ કે આપણને ખ્યાલ આવે કે વાક્યમાં શબ્દ નાઉન તો છે પણ કેવા પ્રકારનું નાઉન છે. અને અલગ અલગ પ્રકારના નાઉન છે એની સાથે પાછા બીજા નિયમો પણ કનેક્ટેડ હોય છે. જેમ કે આર્ટિકલનો ઉપયોગ જે છે એ પ્રોપર નાઉન સાથે થતો નથી પણ કોમન નાઉન સાથે થાય છે. તો આપણને ખબર હોવી જોઈએ કે કોમન નાઉન કયું છે અને પ્રોપર નાઉન કયું છે. તો નાઉનના પ્રકારો આપણે શીખવાના છે. ધીઝ આર કાઇન્ડ્સ ઓફ નાઉન એટલે કે નાઉનના પ્રકારો: પ્રોપર નાઉન, કોમન નાઉન, કલેક્ટિવ નાઉન, માસ નાઉન અથવા તો એને મટીરિયલ નાઉન પણ કહેવામાં આવે છે, અને એબ્સ્ટ્રેક્ટ નાઉન. ત્યાર પછી કાઉન્ટેબલ નાઉન, અનકાઉન્ટેબલ નાઉન અને કોન્ક્રીટ નાઉન. આ છે નાઉનના અલગ અલગ પ્રકારો. હવે આપણે એની વ્યાખ્યાઓ અને એની સાથેના ઉદાહરણો સાથે સમજીએ છીએ.